રાજના મજરાની મરી તારે રાની કોયલ મરા દાદા ભાયા વિસાઈ દીવી મરી હગરિયા મરી હે કુવાની કાંતિ મામા ઘડીક વધારો ઘડીક રાજુભાઈ આવી જા ભાઈ હે મારી રાજપુરના જૂના ધડાની દીવી વડા મારા બાબુ ગાની દીવી મારી માં કંકુઆઈના આખડ જોડાની દીવી હે મળી જગતમાં ભાઈ જે ભાઈઓ નો ભાવ છે ને આ જગ્યાની અંદર આ ભાવ ખોટવા દેતી નહીં હોમણી પણ બાપ કોઈ વેળા ના માર્યા કોઈ દુઃખ ના માર્યા હા તારી જગ્યાની મહેલ પર આવી ગયા છે ને હે મારા ભાગ વઢા ઉગાની દીવી
ભલાવણા જે ધર્મ છે ને ઈ નો ક્ષેત્રે હો ભાઈ ધર્મ તો ઈ છે પણ કદાચ આપણે એની રેણી કહેણી એની બોલીએ રહી ને તો કદાચ આપણા તારા કામ કરી દે ભાઈ પણ મળી કોઈ વડવાય તને તેલનો ત્રક્ષો તને ગુગલનો ગાંઠિયો તને હથેળી ભાઈ પર તને જમાડી છે ને દીનો ધારા બને નો તારા બને તૈયા બને પરિણામ મારા વાત કરી દીધી ઈ રાજકોટિયા કોલની ઈ મારા દાદા બડા ઉગા દાદાની ઈ મારી માં કંકુ આવી જગત ની અંદર જે રાજકોટિયાની મૂળ પેઢી રાજકોટ અને ઉગા દાદા મારી માં ઘોડિયા બોળો મારી માં હગે ઘોડિયા મારી માં ગેલડી મારી માં મેલડી દાદા વીર પણ બાપ એક દિના સમયે એવું તોફાન આવી ગયું ને દાદાને ખબર પડી ગઈ કે આજ આ વાવાઝોડાની અંદર હું રહેવાનો નથી ઈ દેવીનો કંડિયો લઈ અને જે લાકડાનું ગોથું હતું ગોથાને બધ ભરી ગયા હો બાપા રેવા દે મારી દેવી રેવા દે આવી રળાયો આવા દુઃખ એ દેતી નહીં આવા દુઃખ દેતી નહીં મારા બાપ પણ એ ધીરે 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 સીણવા ગામ આવ્યું ને અહીંયા આવી ઠેરાણા પોતાને ખબર નથી હું ક્યાંનો છું કોણ છું ધીરેવા મારા બાબુ ગાની દેવી મારી નવગણ નાની જાય દેવી મારી માં ખોડિયા પણ સીનવા ગામની અંદર ધોળકિયા હાકના વાઘરી હતા ને 4-5 જણા ત્યાંથી જોઈ ગયા કે ભાઈ ગમી હોય પણ છે તો માણસ ને અને લઈ લો ઘેરે હાલો એવું ગાતા ત્યાંથી ઘેરે લઈ જાય
5-15 દી સાકરી કરીને થોડી ખો ઓળી લા ભાઈ ક્યાં ગામનો છો કે ભાઈ મારું ગામ રાજકોટ અને હું રાજકોટિયા કુળનો છું કે તારી વાહ કોઈ ભાઈઓ કોઈ કુટુંબ કે નહીં ભાઈ મારી દેવી એ સિવાય કોઈ મારો ધણી નથી એ મારા ઉગલાનો કોઈ ધણી મારી દેવી સિવાય મારી હકત ઘોડિયાર મારી ગલડી ગલડી સિવાય કોઈ ધણી નથી હો તારી પાસે કઈ માયા મિલકત એવું ખરું કે હા ભાઈ ઈ રાજકોટની જગ્યામાં ઈશાર સ્વરૂપ છે ને ઈશાર સ્વરૂપ દાટેલા છે અને તમારે જોવો હોય ને તો રાજકોટ હાલો બતાવું નથી દીધી હે કે મારા ઉગલાની મસ્કરી હું કરો તમે મને કોઈ નાની મોટી નથી આપી દીધી હો મરી રાજકોટની હવેલીઓની દીવી મરી નવ ઘણડા હાલ મરી હાકરિયા હાટુડાની દીવી દાદા ઉગેલી કે ભાઈ એવી વાત છે ને તો અમારે બે દીકરી છે ધોળકીયા જેનું પાવડું તને જે ગમે ને તને આપી ભાઈ એમાં ત્યારે ઈ કંકુવાનું પાવડું ઉગાતા હતા ઝાલસ અને એની આરે હાથેવાળો કરાવે પણ સમય જાતા કરવે લખ્યા ગિરદાર સટી ના સુતે અની ફૂલ રંગનો ભલે ગિરલા હોય ભાઈ વાતો કરવા મળ્યા બે આ ઉગલા પાસે જરૂર છે ને યાર ઈ આપણે ઉગલો તો કાલ ગયો તો 60 વર્ષની ઉંમર હતી ઉગા દાદાની ઈ તો કાલ ગયો રહે એનું જે માયા મિલકત છે ને આપણી પાસે રહે અને કંકવાય સાંભળી જાય આ હા હા કે ભાઈ મારા પેટની અંદર 5 મહિનાનું ઓધાન છે ને જો દીકરી આવી છે ને તો જે કાંઈ માયા મિલકત છે ને ભાઈ તને આપી દઈશ અને જો દીકરો આવી છે ને તો આ મિલકતમાં તારો ભાગ નહીં લાગે આંખમાંથી આહુડની દારૂ જાય બની દીધી મારી મહાકંકુના યખણની ઉડાઈ મારો નબળો બોકાર મારી નબળો પાલિયા દેવી જો તારા ઉગલાએ ભક્તિ કરી હોય ને કંકુએ તારી ભક્તિ કરી હોય મળી જો દીકરી આવશે ને તો આ દેવીની ગંડી હારે હું હમાઈ જાય જીવતી અને મારી જો દીકરો આવશે ને તો આખી જિંદગી તારા નામનો ભગવો ભેગ ફેરી લઉં
દયા આવે દેવીની રણી કણી રો ને ભાઈ દેવીને દયા આવે દુઃખ હોતી સુખ ને સુખ હોતી દુઃખ પણ 9 મહિનાના સમય થયો 9 મહિને યુગા દાદાના ઘરે હીરાકા દાદાનો જન્મ થાય છે મરદ હાદા રાખલો વિશ્વાસી બની જાય મરદ રાખલો પરિમા કંકુના યખડ દીવડે અને રાકા દાદાના રાજકોટની જગ્યામાં થતી એમ કહેવાય અહીંયાથી હાલી નીકળે સીણવા ગામથી હાલી નીકળે ને એ હાલતા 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 દેવીની એવી સળ જગ્યા આવી દેવીની એવી સળ જગ્યા આવી દેવીને વાત રાખવી દેવીને વાત રાખવી લુવારિયાની જગ્યામાં માતાજીને જમાડ્યા અને તેદી ત્યાં પૂંઠાની મહેમાન ગતિ કરાવી હતી હીરાકા દાદાએ અને રાકા દાદાના ઢાકા દાદા ક્યાં ઢાકા દાદાના ધીરા દાદા ક્યાં ધીરા દાદાના લક્ષ્મણ દાદા ક્યાં રણમલ દાદા અને રણમલ બાપાના ભાયાના હિસ્સા મરદ હાદા ભાયા વિસાજી મરદાના દેવશી દીકરી ભાઈ તને ગરીબી પરિણવ કરતા દેવી પણ જદી કાળી માતાની જગ્યામાં મારા દાદા દેવશી એકલ નિરાધાર એકલ પણ ભીડો નભરાતી મને દેવશી રો મને હાથ રો મને ફોડિયા ને મને હકદડી ને દેવશી મને હાથ
આજ કેની મહિમા કોઈ મારો દેવશીલા જેવો થઈ જાવ દુગ જાય દુગનો પાયો જાય 365 તો કાલ વિયા જાય પણ આ વાંદરવણી થઈ ગયા મારું દુગના કહણ નો માંડી જાવ એ તેથી તો મને દેવશીલી દેવીના ખાતું ખોટું થઈ જાય જાવ રોજડાલો માળો યા વિખાવા દેતી યગજી મારા બાપ દેશનું કોઈ અને જ્યારે મોજ નદીનો કાંઠો ઈજાજે છોડ્યો છે ત્યારે ઓરતો આવ્યો છે મળી ભાઈઓ એ મેલો એનો ઓરતો નથી હગાએ મેલો એનો ઓરતો નથી પણ આજ મોજ નદીનો કાંઠો મારે છોડવો પડ્યો ને તારી જગત મને મેલવી પડી ને દેવા દે યારી વેળાયું પડવા દેતી તારે કેવું હોય ને તો મને દેવશીલાને કહી લેજે મને દાદા વીરજીને કહી લેજે પણ મારી મસ્તી કેવા દેતી નહીં હો પણ મળી જગત છે ને ઈ માયા મેલી દે કોઈ બાપના દીકરા છે ને ઈ માયા મેલી દે કોઈ સાડું હકું છે ઈ માયા મેલી દે તારાથી માયા મેલાય તારાથી માયા મેલાય બાપ દેવજી ક્યાં ગઈ મારી હકદડી દેવી ક્યાં ગઈ મારી માં મારી નવઘણના ને જાની દેવી ક્યાં ગઈ હા બડી નદીના કાંઠે આવી ઉભા રહી જાય આહા બાપ અને ઈ નદીના કાંઠે ઈ દુધાળાની જગત ભલામણા આ ટાણે આપણે બધી સુવિધા છે વાહનની પણ ઈ પેલાના ગૌડિયાએ ઈ દુઃખ બેઠા છે ઈ પગની માઇલ પાસે ને ફરફોલા પડી ગયા છે કોઈ મરી દેવી બોલાવો કોઈ મરી દેવી બોલાવો કોઈ મરી દેવી ને પાછી પડો લે મારા દેવજી ના ભાગ લે દેવી મારા દેવજી ના ભાગ લે દેવી નહીં
તો મારા ભાગલે દેવી હોય ને તો આપણી માથે આ વેળા છે આ દુઃખ છે ને આ દુઃખ મને નો પડવા દેવો પણ આજ મારી દેવી મટી મળી કુવે લઈ જઈ કુવાના કાંઠે લઈ જઈ અને મારી તારી વસ્તીને ધક્કો દીધી લેવો પડી મારા દાદા વડા દેવજીની દેવી મારા દાદા વીડીની હવાઈ ગીરી પીડી દેવી પણ ઈ દુધાળાની જગત માતે અને યાદી એમ કહેવાય કે કાળીમડા ઈવડિયાર જગત ઈ નારાયણ દાદા વડિયારા અને એને આ દેવજી દાદાના આશીર્વાદ આપ્યો ભાઈ કોઈ મારી ગણવટી ગણ સપાતર ગણ ભેદુ સંદડી સફેદુ અભે નાય આવેલે ઈ નારાયણ દાદાએ આશીર્વાદ આપ્યો ભેગા કામ કરાયું સમય જતા ધીરે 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 મળી હું દેવ શીડો તો આ સુર કહેલી નથી હું સુન ત્યાં સુધી તારી ભક્તિ કરીશ કાલ મારી આજ વિસાયતા હે કોઈ તારો દિવેલિયો નહીં રે મારી નવકના નેસારી દેવી મારી હાકરી આડોડાની દેવી હકડી મારા દેવ શીડોની કાલ આજ વિસાયતા હે પણ તારો દીવો કરે ને યો જગતમાં કોઈ નહીં કે મળી દેવી ને દયા દેવજી દયા કે ભાઈ આ વડિયાળા ખુલ્લા નારાયણ બાપા ની વાત કરે છે કે ભાઈ આ મારે દીકરી જે જોતું હા પાડી તો તને આપી આ કેવી વાત હોય છે ભલા ભલા ખાલી મહેમાની બે પાંચ દિન મહેમાની હોય ને એમાં હવા શેરનો હાયરો કરી નાખતા પેલા હે કે હવા શેરે હકું ઢાકા ભાઈઓ અને તેદી નારાયણ દાદાએ યા દેવજી દાદાને દીકરી આપી અને અહીંયા એનો હથેવાળો થયો ભાઈ
ખગડી હા મારા દાદા દેવશ્રી દેવી હા લાવો ને મારી વસતી લાવો ને શરીર ઢાકણી નો અરે મારા દાદા દેવશ્રી દેવી અરે અને મને વાંદરવડની જગ્યામાં આપો દુઃખ જાય દુઃખનો પાયો જાય કદાચ આ જગ્યામાં તે લાગ્યો લાગ માંડે અને મને દાદા દેવશ્રી દેવીનો હાથ પાડે તો વાંદરવડનો ધીમાડો વટવા દઉં ને એ કરી તો મને હકીકતની હોઠ લાગે જાવ અને બાપ ધીરે ધીરે સમય જતા દેવશ્રી દાદાના વીરજી બાબા થયા દેવશ્રી બાબાના વીરજી બાબા થયા અને વીરજી બાબાના અમારે કચરા મામા કાંતિ મામા દેવાયત મામા આહા ભાઈ અને આ જગ્યાની મહેલમાં ખરેખર આ ત્રણ છે ને આ વાંદરવડની જગ્યામાં ત્રણ ના જો વીરો પાઘડી નો રસાવી દઉં ને એ ત્યાંથી તો મને દાદા દેવશ્રી દેવીને ખાધું ખોટું થઈ જાય હો અને બાબા હા ભાઈ અમારા કલાડિયા ગોળો અનમોલભાઈ કંકાણા ગામથી અને સુરવીરભાઈ ઈ ધારા કામ એવા કરે છે હો ભાઈ અને 200 રૂપિયા આપી અને અનમોલભાઈ નું ગુરુનું ગવારે છે ભાઈ પછી આપણે અમારા કાળો બાપુ વ્યાવો મારો અને બાપ અને મારી નાય અમે આન આપણે નાયતના ભોવાના બધાને ધુણાવ્યા અમારા કાળુભાઈ અમારા ભાઈ વિજયભાઈ પણ અમારે અને ઈ કંકાણા વાળા અમારા અનમોલભાઈ નું ગુરણું એવી આટિયાળી પાઘડિયું આ ભગવતી
ये एवी आटियाली पाघड़ियों होरा ये मारा अनमोल दादा ने शोभती होरा ये एवी आटियाली पाघड़ियों ये मारा अनमोल दादा ने शोभती होरा होरा
મિત્રો અમારે જોશી બાપાનો ભાવ છે ભાઈ 101 આવી અને ઝૂલનું ગવાર છે ભાઈ મારી માતાના પગલા હા હે જીવા દાદાના પગલા જા જાતા ये जीवा दादा ना पगला जा थाय क्या क्या हवन हारू था जीवा दादा ना पगला जा थाय क्या क्या हवन हारू था ये पावा वाली ना पगला जा थाय चाचा हवन हारू था भाई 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 हाँ मित्रों 101 रुपया अभी हाँ ये धना दादा ना पगला जा थाय जा हवन ये हारू था सरकारी કારણ કે ભાઈ સમય જાજો વી ગયો છે માતાજીના જમવાનો સમય છે એટલે
શું કીધું છે એ નબળી નાચ તને પુકાર કરે બાપા વાળને વેલા તમે આવજો એ દુબળી નાચ તને પુકાર કરે બાપા વાળને વેલા તમે આવજો નબળી નાદનો ધણી બની દાદા નબળી નાદનો ધણી બની દાદા વારે વેલા તમે આવજો નબળી
બાપાને હાથ કરે અને ખરડીની જગ્યામાંથી બેઠો બેઠો નજર માંડવો કે કોઈ મારી વસ્તીની માલિકા મને પોતાને દુખ્યું બતાવો અને મારી વસ્તીના જો ધરા કામ ન કરું ને એ તેરી તો મને ખરડી વાળા જીવા બાપાને કોઈ લાગે છે વાળા જીવા બાપાને કોઈ લાગે છે વાળા જીવા બાપાને કોઈ લાગે છે મિત્રો હવે અમારા જોશી બાપાનો ભાવ હતો એટલે હવે કાળુ બાપુ એ પધારો ભાઈ અને ભૂલ ચૂક માફ કરી દેજો કાળુ બાપુ કે પધારો અને મારી નાચને નમ્ર વિનંતી છે કે ભાઈ કાળુ બાપુ ઉપર જે કાંઈ પૈસા થાય ને ભાઈ એટલે આપણે હા હા ભાઈ જાઓ અહીંયાથી અમારે કેશોદ વાળા કાળો બાપુ વધારે ભાઈ અને જેમ આવો ભાવ રાખ્યો ને ભાઈ ને મારી નાયતે એવો કાળુ બાપુ ઉપર ભાવ રાખ્યો ભાઈ 10 20 જે ઉડાડો અને કદાચ છે આવા માણસોને દીધા છે ને 10 રૂપિયા તો ઈ 10 કો તમારો જવા નહીં દે હા હા ભાઈ અમારે જોશી બાપા તરફથી કાળુ બાપુ ને 101 રૂપિયો ભેટ આપે છે જોરદાર તાળીઓથી જોશી બાપા નો વધાવ્યો ભાઈ હા આમ તો વધાવતા રહેજો કાળુ બાપુ અને કાળુ બાપુ ઉપર જેટલા વર્ષ છો ને એટલી હું તમને મોજ કરાવે ભાઈ નકર કાળુ બાપુ ને ધુણાવીને આપણે પ્રોગ્રામ ને વિરામ આપી દેવાનો છે તો કાળુ બાપુ ઉપર વર્ષ છે તો આગળ હાલશે મારા દાદા નાહક ગોવિંદ ની દેવી મને નાક દાદા વેરા કરે ગોવિંદ દાદા સાલ વગાડે જે પેલાના રાગ જે પેલાના વડવા એક એક શબ્દ બોલે ને આપડા અહીંયા ફાટી જાય ભાઈ કેવા વેરાગ કેવા દેશી ઢોળા એ હવે નો કમાય ઈ ફાટીની જગ્યામાં જદી ઈ વાંજો આવ્યો ને લાગ ભાઈનો ને કે ના ગોવિંદ તારી દેવી બતાય તારી દેવી જોઈ કેવી વેળા છે મિત્રો અને મારી માં વિહોતું પાતર લઈ અને ભાડેના શોકની મહેલ પર જીલાહણ જીલવા જાય ને ઈ વાંજા આવી અને મારી નાચ માટે મૂઠ પછી મૂઠ મળ્યો નાખવા હો કે નાખવા વિન કાતો તારી દેવી બતાય અડદના દાણા મળ્યો નાખવા
પણ કોઈ મારી નાતી ની હોય ને કે ના ગોવિંદ તમે તો કહેતો હતા કે અમારા ભાગલે દેવી છે પણ અટાણે ક્યાં ગઈ હે અને ભાડેના સોકની માલપા તને નાગ ગોવિંદ પાસે આવી ઊભી રહી ગયો ખમા મારા નાગ ગોવિંદ વાંજાને કીધું કે જા વાંજા આ દાતા તારો વારો અને વળતા મારી દેવી હકદડીનો વારો જો આગો પાછો જઈ મહિને તો તારા મોતે મરેલો જા પણ ભાડેના શોકની મહેલ પર સવા સગવા અદર કરી પછાડી હાથ એકનો દીવડો નો કાઢું ને એ તેથી તો મને દાદા નાગતો વિની દેવીને મને હાકરિયા ડોળાની દેવીને હકત ભોજ ભોજ આવ મારી હાકરિયા ડોળાની દેવી મરદા નાગ ગોવિંદ નાગ રાગિની દેવી મરદા નાગ ગોવિંદ નાગ નવળ ભાગલો છોડી નવળ ભાગલો बढ़िया करिया टोडली देवी क्या गई बड़ी आ नाग गोविंद हमो लाग नदी मारी देवी आ लाग तो तारी हमो दे અને કદાચ જન અહીંયા નહીં આવી ને તો પૈત મારી લઈ જાય પૈત તો તારી જાયો મારી વેળા મારા વિશ્વાસી મારા કાળુ ભગત મારી હામી ચાર ઘડી સુરતા રાખજો મારી હકત વિહળી હામી કોઈ તારી હામો લાગ્યો લાગ માંડે કોઈ ભાગ્યો ભાગ માંડે અને ભાડીની જગ્યામાં વાંજાના હાલ કર્યા ને એવા જો કરતી પાછી પડું ને એ તેથી તો કાળીલા ભાગલે દેવી નથી રા આ ભાગલે દેવી નથી રા हरा लो हथवारो नाग गोविंद क्या परिवार विहड़ी કોઈ સાડીઓ સાડી કરે અને મને હાકરિયા ટોળાની દેવી હકદડીને હાથ કરી મારા કાળિયા જો હવા વેતની નાગણી બની એકને ડસું અને આખા કળને તો ઝેર નો સડે ને એ કેતી તો તારા ભાગલે દેવી નથી તા કેતી તો તારા ભાગલે દેવી નથી તા કેતી તો તારા ભાગલે દેવી નથી પણ રોજે રોજે મારી બુઢાઈ ભાગ રે બુઢાઈ
અને બાપ ઈ ગુલ્લી મારી પર વીર વાસરા હે પણ પોપટને પારે વાતની અરે રે હવે રાણાયર મતુય મે પણ ખેલલે હવે ખેલલે કાના લાગે અરે રે મારી વેગડ નો આવી વીર વાછરા